હવે આગળ વાત કરીએ તો દહેગામની. દહેગામ નગરપાલિકા વિસ્તારના ગણેશપુરા ચાર માળિયાની સોસાયટીમાં અનેક સમસ્યાઓથી કંટાળીને મહિલાઓએ નગરપાલિકામાં હાય હાયના નારા સાથે સાજ્યા કૂટ્યા. ગાંધીનગર જિલ્લાના દહેગામ નગરપાલિકા વિસ્તારમાં આવેલ ગણેશપુરા ચાર માળિયા મકાનોમાં છેલ્લા ઘણા સમયથી આ સોસાયટીમાં ગટરના પાણીનો એકે બાજુ નિકાલ થતો નથી. એક બાજુ સ્કૂલ આવેલી છે, બીજી બાજુ કોલેજની જગ્યા છે, બીજી બાજુ મુખ્ય માર્ગ છે, તો આ પાણી કાઢવું ક્યાં તે મોટો પ્રશ્ન ઊભો થયો છે. તેથી ગટરનું પાણી આજ ગણેશપુરામાં ઉભરાય છે અને આ ગટરના પાણીનો કોઈ હલ માં નિકાલ થતો નથી. તેથી રોગચાળાનું ભયંકર આમંત્રણ આપવાની સમસ્યા સર્જાય છે. બીજી બાજુ આ સોસાયટીમાં પાણી બહાર જવાનો કોઈ નિકાલ કરવામાં આવતો નથી, એટલે આ ગણેશપુરામાં મુખ્ય ગેટ આગળ જાણે કે સમુદ્ર ભરાયો હોય તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. કાદવ કીચડ ગંદકીથી માથું ફાટી જાય તેવી દુર્ગંધ મારે છે. તેથી સ્થાનિક રહીશો ખૂબ જ પરેશાની ભોગવી રહ્યા છે અને આ ગણેશપુરાના પ્રજાજનોથી નગરપાલિકા કોઈ સમસ્યા સાંભળતું નથી. નગરપાલિકાના ચૂંટાયેલા કોર્પોરેટરો, પ્રમુખ અને ચીફ ઓફિસર ગણેશપુરામાં જોવા જાય તો ખબર પડે કે આ પ્રજાજનોની શું સમસ્યા છે. આટલી ગંભીર પરિસ્થિતિ હોવા છતાં નગરપાલિકા તંત્ર જાણે કે નઠોર બની ગયું હોય તેમ તેમના પ્રાણ પ્રશ્નનો કોઈ નિકાલ કરવામાં આવતો નથી અને ગંદકી અને કચરો અને પાણી ભરાઈ રહેતા કેટલાક બાઇક ચાલકો લપસી પડતા શરીરે વાગવાના બનાવો પણ વધી જવા પામ્યા છે અને વિદ્યાર્થીઓને અહીંયાથી નીકળવાનું થાય ત્યારે અહીંયાથી લપસી પડતા હોવાથી ભારે પરેશાન થઈ રહ્યા છે. એક બાજુ આ સોસાયટીમાં સ્ટ્રીટ લાઇટો નથી, બીજી બાજુ ગંદકી કચરો અને ગટરોના પાણી સોસાયટીમાંથી બહાર જતા નથી, તો આ રહીશો શું કરે? એટલા બધા કંટાળી ગયા છે કે આજે નગરપાલિકાની સામે ઉગ્ર વિરોધ નોંધાવીને રડતા રડતા નગરપાલિકાના સાજિયા કૂટતા નજરે પડતા હતા. તો સ્થાનિકો ધારાસભ્ય આ વિસ્તારની તાત્કાલિક મુલાકાત લઈને પ્રજાજનોની સમસ્યાનું સમાધાન કરવું જોઈએ, નગરપાલિકાને શાંત ઠેકાણે લાવવી જોઈએ, કારણ કે નગરપાલિકા અહીંયા ડોક્યું કરવા પણ આવતી નથી. અગરસિંહ ચૌહાણ, જેડેશ ટીવી, દેગામ. બોલો બેન. મારું નામ છે ચંદ્રિકાબેન સુનિલભાઈ દંતાની. હું નગર ગણેશપુરામાં રહું છું. સાહેબ, 4-6 મહિનાથી ગટરો ઉભરાય છે, અમારો કોઈ નિકાલ આવતો નથી. નગરપાલિકા વાળાઓને કહીએ છે, કોઈ જવાબ આલતા નથી. આટલા બધા અમે આટલા હેરાન થઈએ છીએ તો એમને અમારી મજબૂરી કોઈ દેખાતી નથી અને કોઈ અમારા પાછળ ઉભા નથી રહેતા. તો જ્યાં સુધી અમને ઓટ લેવા આવશે તે દિવસે કોઈને ઓટ નહીં મળે. અને અહીંયાથી નગરપાલિકા હાય હાય કે છો. અમે જ્યાં આટલા દિવસથી હેરાન થઈએ છીએ, અમે કોઈને અમારું દેખાતું નહીં દુઃખ. અને જ્યારે તમે અહીંયા આવીને ઉભા રહેશો તો તમારા ઉપર કિચડ ફેંકીશું અમે. પ્રેગ્નેન્ટ બૈરી પડી કાલ પર.